હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં આપણે ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 10મું છે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ, તેમનું સ્વાધ્યાય નંબર 10.3ની આજે શરૂઆત કરવાના છીએ। તેમનો ક્વેશ્ચન 1 જોશું અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 8મો છે। તો જોઈએ ક્વેશ્ચન નંબર 1, શું કોઈ બહુફલકને આટલા ફલક હોઈ શકે છે? ખાસ ધ્યાન રાખજો, બહુફલકના આટલા ફલક હોઈ શકે છે। ટૂંકમાં અહીંયા નામ આપ્યા છે, બરોબર? એ નામમાં અહીંયા ફલકો લખેલા છે કે ભાઈ ત્રિકોણને 3 ફલક હોય કે ન હોય। એક ચોરસ હોય, ટૂંકમાં ચોરસને 1 અને ત્રિકોણને 4 ફલક હોય કે ન હોય। ત્રિકોણને 4 ફલક હોય કે ન હોય તે આપણે વિચારીને લખવાનું છે। તો જોજો, પેલા એક થિયરીનો ભાગ હું તમને કહું કે કોઈ પણ બહુફલક હોય એમને મિનિમમ એટલે કે ઓછામાં ઓછા 4 અથવા તો 4 થી વધુ ફલક હોય। કેવા હોય? 4 થી વધુ ફલક હોય। એટલે ત્રિકોણને 3 ફલક હોય આ વસ્તુ પડશે ખોટી। જો કોઈ ત્રિકોણ હોય, દાખલા તરીકે અહીંયા આ પ્રિઝમ આકારનો ત્રિકોણ તમે જોઈ શકો છો, તો આમાં તમે ફલક ગણી શકો। આ 1, બરોબર, આ સાઈડનો 2, આ બાજુનો 3 અને આ નીચેનો સપાટી 4, બરોબર। આમાં પાછળની બાજુનો એક ફલક છે તો એના સિવાયનો, બરોબર, એટલે 1, 2, 3, 4 અને આ નીચેનો કુલ 5 ફલક છે। અમુક ત્રિકોણોમાં 3 ઉપરના ફલક હોય અને એક સપાટીનો, એટલે કે મિનિમમ 4 ફલક તો હોય જ છે। એટલે આપણે પહેલા તો આપણી જે નોટ છે તે નોંધ લખી લેશું, બહુફલકને 4 અથવા 4 થી વધુ ફલક હોય છે। એમસીક્યુમાં ખરા ખોટામાં કોઈ જગ્યાએ તમને એમ પૂછે કે આના 3 ફલક હોય કે ન હોય, તો ડાયરેક્ટ આપણે ના જ પાડી દેવાની રહેશે, કારણ કે કોઈ પણ બહુફલકને 4 અથવા તો 4 થી વધુ ફલક હોય। હવે એમના પછીનો બીજો 4, એ ત્રિકોણને 4 ફલક હોય કે ન હોય? તો આપણને ખબર છે કે બહુફલકને 4 ત્રિકોણ ફલક હોઈ શકે છે। કેવી રીતના? તો કે મેં તમને હમણાં આકૃતિમાં ત્રિકોણીય પિરામિડ બતાવ્યો તો એના ઉપરથી। તો પેલા તો આ પેલાનો જવાબ જે લખવાનો છે, આ ફર્સ્ટનો આન્સર એ લખવો જોશે ને। આ તો આપણે ઉપર નોંધ લખી, તો આ ફર્સ્ટનો આન્સર લખી લઈએ। બહુફલકને 3 ત્રિકોણાકારના 3 ત્રિકોણ ફલક હોય તે શક્ય નથી। બીજું, 4 ત્રિકોણાકારના ફલક હોય એ વસ્તુ શક્ય છે। તો એમ લખશું આપણે, બહુફલકને 4 ત્રિકોણ ફલક હોય તે શક્ય છે। એમના પછી હવે જોજો, આ ત્રીજો પ્રશ્ન છે એ ખાસ સમજજો। એક ચોરસ અને 4 ત્રિકોણ, કોઈ આકૃતિને એક ચોરસ અને 4 ત્રિકોણ હોઈ શકે કે ન હોઈ શકે? તો કે હોઈ શકે। કેવી રીતના? તો જો આ ત્રિકોણ હતો ને એ એવો હતો કે આ નીચેની સપાટી ત્રિકોણ છે, બરોબર, અહીંયાથી એક ત્રિકોણ છે, ત્યારબાદ અહીંયાથી એક ત્રિકોણ છે અને ત્યારબાદ આ ભાગથી એક ત્રિકોણ જોડાયેલો છે। તો આ એક બાજુ, આ બીજી બાજુ, એક પાછળની બાજુ હશે ને એક નીચેની બાજુ, એટલે આવી રીતના કુલ 4 ફલક થાય છે ત્રિકોણના। પરંતુ એમાં જે નીચેનો પાયો હતો એ ત્રિકોણાકાર સપાટીનો હતો, બરોબર, આ નીચે ત્રિકોણાકાર હતું, પરંતુ આમ ચોરસ સપાટી વાળો પણ આપણે ત્રિકોણ દોરી શકીએ છીએ। કેવી રીતના? તો કે આ રહ્યું આકૃતિમાં, આ એક ચોરસ છે કે નહીં? તો કે હા, ચોરસ। હવે આ એક બાજુ, આ બીજી બાજુ, બરોબર, અહીંયાથી આ ત્રીજી બાજુ, જોજો, આ એક બાજુ, આ આગળની બીજી બાજુ, આ ત્રીજી બાજુ અને આ પાછળની આ ચોથી બાજુ, એટલે કે 4 ત્રિકોણ છે। આ એક ત્રિકોણ, આ બીજો ત્રિકોણ, આ ત્રીજો ત્રિકોણ અને આ ચોથો ત્રિકોણ, એટલે કે 4 ત્રિકોણ છે અને એક ચતુષ્કોણ છે, એટલે કે ચોરસ છે। એટલે કે એક ચોરસ અને 4 ત્રિકોણ હોઈ શકે છે। તો લખશું આપણે, ચોરસ પાયાવાળા પિરામિડને એક ચોરસ અને 4 ત્રિકોણ ફલક હોઈ શકે છે। તો મિત્રો, આની સાથે સાથે આપણો આ ક્વેશ્ચન નંબર 1 પૂરો થાય છે। આશા રાખું છું કે મેં તમને એકદમ વ્યવસ્થિત રીતના આ ક્વેશ્ચન સમજાવી દીધો હશે। જો તમને આવડ્યો છે તો ચોક્કસ વિડીયોને લાઈક કરો પહેલા તો, અને કોમેન્ટ બોક્સમાં નાઇસ વિડીયો અથવા તો ગુડ વિડીયો કે એ ટાઈપના કંઈક પ્રતિભાવો લખીને મને જણાવો, જેથી કરીને મને ખ્યાલ આવે કે મારા વિદ્યાર્થીઓને હું સમજાવું છું તેમાં સમજાય છે। તથા વિડીયો ગમ્યો હોય તો આ વેલ્યુએબલ વિડીયો છે તે તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો। અને હા, તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો। ધન્યવાદ।